હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું વેજીટેબલથી ભરપૂર માત્ર 10 જ મિનિટમાં તૈયાર થઈ જતો સુપર ટેસ્ટી નાસ્તો. ફ્રેન્ડ્સ, લુક જોઈને જ તમને અંદાજ આવી જતો હશે કે આ નાસ્તો કેટલો સરસ તૈયાર થયેલો છે. અને કટ કરીને જોઈએ ને તો અહીંયા તમે જુઓ કે કેટલું મસ્ત જાડી પડેલી છે. સાથે મેં ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરેલું છે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. તો ચાલો બનાવીએ વેજીટેબલથી ભરપૂર સ્વાદિષ્ટ અને પૌષ્ટિક નાસ્તો. તો એ નાસ્તો તૈયાર કરતાં પહેલાં એક બેટર તૈયાર કરવાનું છે. તો અહીંયા મિક્સિંગ બાઉલમાં 1 વાટકી રવો ઉમેરશું. મેઝરમેન્ટ માટે ઘરમાં રહેલી કોઈ કપ કે વાટકી સેટ કરી લેવાના. રવાને બાઇન્ડિંગ આપવા માટે અહીંયા મેં ભાખરીનો જે આપણે ઘઉંનો જાડો લોટ દળીએ છીએ ને એ લોટ 4 ચમચી લીધેલો છે. ઘરમાં રહેલી સિમ્પલ ચમચીના માપ પ્રમાણે 4 ચમચી ઘઉંનો લોટ અને એની સાથે 4 ચમચી ચણાનો લોટ ઉમેરશું. ચણાનો લોટ અને ઘઉંનો લોટ આ બંને લોટ આપણા નાસ્તાને એકદમ સરસ બાઇન્ડિંગ આપશે અને આપણો નાસ્તો હેલ્ધી પણ બનશે. હવે આપણે જે વાટકી ભરીને રવો લીધો છે ને એ વાટકી ભરીને પોણી વાટકી દહીં ઉમેરશું. દહીં પણ ઘરનું જમાવેલું જ છે, વધારે ખાટું નથી. અને એની સાથે જ 1 વાટકી પાણી ઉમેરશું. ટોટલ આપણે 1 વાટકી પાણી અને પોણી વાટકી દહીં લીધેલું છે. બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા બધું જ સરસ મિક્સ કરી દીધું છે. રવો અને ઘઉંનો લોટ બંને વસ્તુ પાણી એબ્ઝોર્બ કરે છે, એટલે આ બેટરને 10 મિનિટ રેસ્ટ આપશું. ત્યાં સુધીમાં આગળની તૈયારી કરી લઈએ. આગળની તૈયારીમાં અહીંયા આપણે ગેસ પર એક કડાઈ મૂકેલી છે. કડાઈમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ ઉમેરશું. અડધી ચમચી જીરું પણ ઉમેરી દઈશું. રાઈ જીરું બંને થોડા ફૂટે ને તો અહીંયા મેં 1 ચમચી અડદની દાળ અને 1 ચમચી ચણાની દાળ લીધેલી છે. એ પણ તેલમાં ઉમેરી અને ગોલ્ડન થાય ત્યાં સુધી સાંતળી લેશું. આ નાસ્તામાં અડદની દાળ અને ચણાની દાળનો એકદમ મસ્ત ટેસ્ટ આવે છે, તો ખાસ ઉમેરવાના. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને બંને વસ્તુ સારી રીતે સાંતળી લેશું. ફ્રેન્ડ્સ, એક્ઝામ નજીક આવી રહી છે. બાળકો વાંચતા હોય કે મોડે સુધી જાગતા હોય, અનેક વસ્તુ ખાવાની ડિમાન્ડ કરતા હોય છે. તો તમે જો આ વેરાયટી બનાવીને ખવડાવશો ને, બાળકોનું પેટ પણ ભરાશે અને હેલ્ધી પણ રહેશે. સાથે આપણે બંને સામગ્રી સરસ કકડી જાય ને એટલે થોડી હિંગ ઉમેરશું અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરશું. સાથે 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું. તમે ઘરમાં નાના બાળકો માટે જો તમે આ વેરાયટી બનાવતા હોય તો મરચાંનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ ઉમેરવાનું. તો થોડી જ વારમાં આદુ મરચાંની પેસ્ટ પણ સરસ કકડી ગઈ છે. 1 ચમચી સફેદ તલ ઉમેરશું અને તલને પણ એકદમ સારી રીતે સાંતળી લેશું. તલ આ રીતે પાછળથી ઉમેરવાના. જો તમે તેલમાં પહેલાં તલ ઉમેરી દેશો ને તો તલ ફૂટી અને બહાર ઉડશે. આદુ મરચાંની પેસ્ટ સાથે તલ ઉમેરશો ને એટલે તલ બિલકુલ બહાર નહીં ઉડે અને તલનો પ્રોપર ટેસ્ટ પણ મળશે. તો અહીંયા તમે જુઓ કે બધી જ સામગ્રી એકદમ સરસ સંતળાઈ ગઈ છે અને બધું જ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે વેજીટેબલ ઉમેરવાના છે. તો અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું બટેટાનું છીણ લીધેલું છે, જેને આપણે છીણી અને પાણીમાં રાખી દીધેલું, જેથી છીણ બિલકુલ કાળું ના પડે. પાણી અલગ કરી લીધું છે. કડાઈમાં ઉમેરી અને સારી રીતે સાંતળી લેવાનું. અહીંયા બટેટાનું છીણ થોડું સંતળાય ને એટલે એની સાથે જ એક મીડિયમ સાઇઝની ડુંગળીના ટુકડા ઉમેરશું, અડધા કેપ્સિકમના ટુકડા, સાથે મેં એક સ્વીટકોર્ન હતું એ અડધું છીણી અને લીધેલું છે. વેજીટેબલ તમારા ટેસ્ટ મુજબ તમે ઉમેરી શકો છો. જે તમારી પાસે હાજર હોય ને એ ઉમેરવાના, ના હોય એ સ્કીપ કરી દેવાના. અને સાથે એક નાનું ગાજર પણ છીણીને લીધેલું છે. તો બધા જ વેજીટેબલ ગેસની મીડિયમ ફ્લેમ ઉપર એકદમ સારી રીતે સાંતળી લેવાના. આ સિવાય પણ ફ્રેન્ડ્સ, મેં થોડા દિવસ પહેલાં જ તમારી સાથે ઇન્સ્ટન્ટ મુઠિયાની રેસીપી શેર કરેલી છે. એ બધા વ્યુઅર્સને ખૂબ જ પસંદ આવેલી છે. એ પણ તમે માત્ર 20 મિનિટમાં તૈયાર કરી અને સર્વ કરી શકો છો. લિંક ઉપર આઈ બટન પર તમને મળી જશે. 5 મિનિટમાં જ અહીંયા તમે જુઓ કે આપણા વેજીટેબલ એકદમ સરસ સંતળાઈ ગયા છે અને વેજીટેબલમાં રહેલું મોટા ભાગનું પાણી પણ બળી ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તૈયાર કરેલું મિશ્રણ ચેક કરી લેશું. હવે આ મિશ્રણ ચેક કરીએ ને તમે જુઓ કે થોડી જ વારમાં મિશ્રણ સરસ સેટ થઈ ગયું છે અને બધા લોટ સરસ ફૂલી ગયા છે. હવે જે તૈયાર કરેલું આપણું વેજીટેબલનું મિશ્રણ છે ને એ કડાઈમાં ઉમેરી દેશું.
આ મિશ્રણને ઠંડુ કરવાની કોઈ જરૂર નથી. હવે થોડા બેઝિક મસાલા કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું. લાલ મરચું તમારા ટેસ્ટ મુજબ ઉમેરી શકો છો. બાળકો માટે કરતા હોય તો લીલા મરચાંની પેસ્ટ કે લાલ મરચું તમે સ્કીપ પણ કરી શકો છો. 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી જેટલા સફેદ તલ ઉમેરશું. બધું જ સરસ મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે એક વાત નોટ કરી કે આપણે લોટ કરતાં વેજીટેબલનું પ્રમાણ વધારે રાખેલું છે. ઘણી વખત બાળકો વેજીટેબલ ખાવું અવોઇડ કરતા હોય છે, પણ તમે આ રીતે ટેસ્ટી નાસ્તો બનાવીને ખવડાવશો ને તો બાળકો હોંશે હોંશે ખાશે. એમને ખબર પણ નહીં પડે કે આટલી જાતના વેજીટેબલ એ લોકોએ ખાઈ લીધા છે. તો અહીંયા તમે જુઓ કે આપણે બધું જ એકદમ સરસ મિક્સ કરી દીધું છે અને આપણા બેટરની કન્સિસ્ટન્સી પરફેક્ટ છે. આ રીતે હોવું જોઈએ. વધારે ઢીલું પણ નહીં રાખવાનું અને વધારે થીક પણ નહીં રાખવાનું. બધું જ સરસ મિક્સ કરી લીધા પછી આ નાસ્તો એકદમ મસ્ત ફ્લફી તૈયાર થાય એ માટે 1/4 ટીસ્પૂન જેટલા કુકિંગ સોડા ઉમેરશું. અને કુકિંગ સોડા એકદમ સરસ એક્ટિવેટ થાય ને એ માટે અડધા લીંબુનો રસ પણ ઉમેરી દઈશું. અને ફરી પાછું બધું મિક્સ કરી લેશું. બસ આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આગળની પ્રોસેસ ગેસ પર કરીએ. તો આજે આપણે તડકા પેનમાં તૈયાર કરશું. તો ગેસ પર તડકા પેનમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરશું. તમે ઈચ્છો તો નોનસ્ટિક પેનમાં પણ બનાવી શકો છો કે કોઈ કડાઈમાં પણ એકી સાથે તમે આ નાસ્તો બનાવી શકો છો. હવે તડકા પેનમાં તેલ ગરમ થાય ને એટલે ચપટી જેટલી રાઈ ઉમેરશું અને ચપટી જેટલા તલ ઉમેરશું. બંને વસ્તુ સરસ કકડી જાય ને એટલે 1 ચમચા જેટલું મિશ્રણ આપણે ઉમેરી દઈશું. બહુ જાડો નાસ્તો આ બનાવવાનો નથી, જેથી કૂક થવામાં વધારે સમય ના લાગે. 1 ચમચા જેટલું મિશ્રણ ઉમેરશો ને એટલે એકદમ મસ્ત ફ્લફી તૈયાર થશે. સાઈડની કિનારી સરસ ડ્રાય થઈ જાય ને એટલે ચમચાથી એક વખત આ રીતે કરી લેવાનું. તમે જુઓ કે નીચેનો ભાગ સરસ કૂક થઈ ગયો હશે ને તો સ્પેચ્યુલા અડતા જ એ ફરવા માંડ્યો છે. આ રીતે ચમચામાં લઈ અને ફરી પલટાવી લેશું. અહીંયા 2 થી 3 મિનિટ પછી ચેક કરીએ ને તો બીજી બાજુ પલટાવીએ ને તો અહીંયા તમે જુઓ કે બંને બાજુ એકદમ મસ્ત ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. હવે તૈયાર થયેલો નાસ્તો આપણે બહાર લઈ લેશું. અહીંયા આપણો ક્રિસ્પી કરારો નાસ્તો તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, હું તમને કટ કરીને પણ બતાવી દઉં. તો અહીંયા તમે જુઓ એકદમ સરસ જાળીદાર અને સાથે જો આવી ગ્રીન ચટણી મળી જાય ને તો પછી મોજ પડી જાય. ગ્રીન ચટણીની રેસીપી ઓલરેડી મેં તમારી સાથે અનેક વખત શેર કરેલી છે. લિંક તમને ઉપર આઈ બટન પર મળી જશે. અત્યારે મેં ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરેલું છે. તમે તમારા મનપસંદ ડીપ સાથે આ નાસ્તો સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમને મારા અવનવા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.